બધાય માટે જય શ્રી કૃષ્ણ. હું છું સમૂહ શ્રી કૃષ્ણ ફાઉન્ડેશન. હાલમાં હું બિલ્લીમોરા આવ્યો હતો અને ગૌ માતાને કોઈ ધુઆધાર હથિયાર માર્યું છે અને ખૂબ જ લોહી નીકળે છે. સ્થાનિક વ્યક્તિ અમને લોકોને મને જાણ કરી છે અને અમે રેસ્ક્યુ કરીએ છીએ આ ગૌ માતાને. આવું તો પ્લીઝ ના કરો. તમને ખવાનું માંગે છે તો અમે બગાડી દો બાવીટનો હથિયાર ન મારો. તો ચલો આનો ડ્રેસ પેલી બાજુ આ બાજુ આ બાજુ નહીં આ બાજુ આ બાજુ આ બાજુ આ બાજુ પડે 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 આમ તો मेरा गाड़ी का पीछे खोला इसमें ग्लोव्स वाला है. ग्लोव्स देखा ग्लोव्स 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 इको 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 पीछे है मेरा ग्लोव्स वाला. हाँ ग्लोव्स ग्लोव्स બહુ કાપી નાખલું આ તો એવું કે विकी काम की ले लो जो दुकान पे इनको सेट बोल मां पेलो कर लेंगे है पक पक से छोड़ेगा पक छोड़ेगा तेरा पाउडर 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 हाँ लगा इतना भाई दोरो का दोरो पेलू मारी ना बाटलो बाटलो स्टॉप रख भाई बहन कर जब बहन कर दो बंद कर दे हाँ भाई बिचारीने આપણું કાપી લાવી. તો આ તમે જોઈ શકો છો એક ગામ અમે પડી રહ્યો છે હવે બીજો ગામ બાકી છે. આ બધા મિત્રો છે અહીંયા સ્થાનિક રેલવે સ્ટેશનમાં અને એમણે જાણ કરી તો જ ગૌ માતા બચી જવું જોઈએ. જોઈ શકો છો ખૂબ જ જહેમત બાદ ગૌ માતા રેસ્ક્યુ કરીને અમે ટાંકા બી મારી દીધા છે અને વ્યવસ્થિત કરી દીધું છે. આ લોકોની બધા મહેનતથી બિલ્લીમોરાના જે વ્યક્તિ છે સ્થાનિક લોકોએ અમને જાણ કરી હતી. શ્રી કૃષ્ણ ફાઉન્ડેશન સમૂહ પટેલ ને આ સ્થાનિક લોકોએ મદદ કરી છે ગૌ માતાને. તમે જોઈ શકો છો એવું તો શું બગાડાવ્યું તમે આને એમને તમે આવી સજા આપી છે ગૌ માતાને. તમે પાણીથી બગાડી દો લાકડી મારો ડીરેથી કાપવાની શું જરૂર હતી? એટલી મોટી સજા તો ન અપાય. તમે કશે ગૌશાળામાં મૂકી આવો કોઈ હેરાન કરતું હોય તમને નજીકની આમ તેમ. તો હવે ગૌ માતા રિલીઝ કર્યા છે અને આ જો અમે ડ્રેસિંગ ના કરતા તો ગૌ માતાને ખૂબ જ લોહી નીકળી જશે. આખો રસ્તો તમે જોઈ શકો બિલ્લીમોરા ખાડા વિસ્તારમાં લોહી ખૂબ જ પડ્યું છે આ બાજુથી તમે જોઈ શકો છો. તો હવે ગૌ માતા રિલીઝ કરીએ છીએ આપણે બસ ભાઈ છે ભાઈ હા ઘરે દીધે હીલું કટા તું ભાઈ. તો તમે જોઈ શકો છો હવે ઉઠાડીએ છીએ ગૌ માતાને. ચાલ ચાલ અને આટલા જે વ્યક્તિ હતા એમણે ગૌ માતાની મદદ કરી છે. તમારો ખૂબ ખૂબ આભાર. ચાલો.